તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં આપણે એર ફ્રાયરની 3 રેસિપીઓ. તો આપણે ક્રિસ્પી કુરકુરો એવો ભીંડો તો એકલો પણ તમે આ ખવાય એવો ટેસ્ટી, સાથે આપણે કેળાની વેફર બહુ જ ઓછા તેલમાં, અને કસૂરી મેથી તો લીલી મેથીની ઇન્સ્ટન્ટ સુકવણી ત્રણેય જોઈશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 250 ગ્રામ ભીંડો લીધો છે. ભીંડાને સારી રીતે ધોઈ કોરો કરી લઈશું. ઉપર નીચેનો ભાગ મેં કટ કરી લીધો. એક આ રીતે ભીંડો લઈ લઈશું, વચ્ચેથી એને કટ કરી અને આ અડધા ભાગના 3 પીસીસ કરી લઈશું. તો એ રીતે એક ભીંડામાંથી તમારે 6 પીસીસ આ રીતે કટ કરી લેવાના. તો આ રીતે હું ભીંડો કટ કરી લઈશ અને બને એટલા બિયા જે ભીંડાના હોય જેટલા તમારાથી નીકળે હળવા હાથે એટલા કાઢી લેવાના. તો સ્પેશિયલી નહીં, માત્ર થોડા તમે હાથમાં લેશો એટલે જેટલા બિયા નીકળે એટલા તમારે નીચે આ રીતે રહેવા દેવાના. તો આ રીતે બાઉલમાં મેં ભીંડો કટ કરી તૈયાર કરી લીધો. એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, કાચી કેરીનો જે સૂકો પાવડર આવે એ, 2 ટેબલસ્પૂન ચણાનો લોટ એટલે કે બેસન, 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટીસ્પૂન ચાટ મસાલો, થોડું અમથું સંચળ 1/4 ટીસ્પૂન જેટલું. તો મીઠું, સંચળ અને ચાટ મસાલો ત્રણેય બેલેન્સ કરવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને થોડું હું હજી એમાં કલર સારો આવે એટલે કાશ્મીરી લાલ મરચું અને 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. આ રીતે મિક્સ કરી 1-2 ટીસ્પૂન જેટલું પાણી છાંટી અને પાછું કોટ કરી લઈશું. અહીંયા ભીંડો છે એ લોટથી બરાબર કોટ થવો જરૂરી છે, તો જ સારો ક્રિસ્પી થશે. તો મેં મિક્સ કરી દીધું અને તમે જોઈ શકો છો થોડો એવો બરાબર કોટ થયો છે. જો જરૂર લાગે તો થોડો લોટ ઉમેરી દેવાનો. હવે અહીંયા મેં એર ફ્રાયરનું બાસ્કેટ લીધું છે. આપણે આ રીતે એર ફ્રાયરના બાસ્કેટમાં રફલી જેટલો ભીંડો આવે એટલો આ રીતે ગોઠવી દઈશું. અહીંયા મેં અગારોનું એર ફ્રાયર તો રિજન્સી એર ફ્રાયર લીધું છે. 12 લીટરનું છે. આપણે એને પ્રીહીટ કરીશું. તો આપણે ઓન કરી ફ્રાય મોડ ઉપર જશું અને આપણે એને 3 મિનિટ માટે 200 ડિગ્રી સેલ્સિયસ પર સ્ટાર્ટ કરી પ્રીહીટ કરી લઈશું. પ્રીહીટ થઈ જાય એટલે આપણે ભીંડીનું જે બાસ્કેટ છે એ મૂકી દઈશું અને આપણે એને 5 મિનિટ માટે પહેલાં થવા દઈશું. 5 મિનિટ માટે મેં એને સ્ટાર્ટ કરી એર ફ્રાય કર્યું. પાછું આપણે એને એકવાર થોડું આ રીતે શેક કરી લેવાનું એટલે ભીંડો થોડો ઉપર નીચે થઈ જાય અને પાછો આપણે એને 5 મિનિટ માટે થવા દઈશું. તો પાછું હું એને સ્ટાર્ટ કરી દઈશ અને 5 મિનિટ માટે પાછું થઈ જશે એટલે એકદમ ભીંડી તમારી ક્રિસ્પી રેડી થઈ જશે. તો આ રીતે બહુ ઉપર નીચે એમ ન રહે એ રીતે ભીંડી રાખવાની, એટલે આ રીતે એક એક ભીંડી તમારી ક્રિસ્પી થાય. જો તમારા પાસે એર ફ્રાયર ન હોય તો તમે ડીપ ફ્રાય કરીને પણ બનાવી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કુરકુરી ક્રિસ્પી એવો ભીંડો તૈયાર છે. એ જ રીતે બચેલો ભીંડો એને પણ હું એને 10 મિનિટ માટે, તો 5 મિનિટ પછી પાછું એને શેક કરીશ અને 5 મિનિટ પાછું હું એને થવા દઈશ. તો આ રીતે તમે જોઈ શકો છો તૈયાર છે. બીજી રેસિપી આપણે કાચા કેળાની ઇન્સ્ટન્ટ વેફર. તો બહુ જ ઓછા તેલમાં, તમે બિલકુલ તેલ નહીં વાપરો તો પણ ચાલે, પણ થોડો તેલ જેવો ટેસ્ટ જોવે એટલા માટે માત્ર આ રીતે કાચા કેળા લઈ એની છાલ ઉતારી અને સ્લાઇસરના મદદથી આવા લાંબા લાંબા એના સ્લાઇસ, ગોળ કે લાંબા લાંબા તમે ગમે તેવા કરી શકો છો. તો આ રીતે મેં સ્લાઇસ કરી લીધા. પાતળા પાતળા છે એટલે એને ટાઈમ બહુ ઓછું લાગે, જાડા જેટલા હશે એટલો ટાઈમ વધારે લાગે. હવે જે એર ફ્રાયર છે એમાં 2 આ રીતે મેશરેક આવેલા છે. તો 2 મેશરેક પર આ રીતે સ્લાઇસ કરી અને હું બનાના વેફર્સ ગોઠવી દઈશ અને થોડું અમથું તેલથી આપણે આ રીતે બ્રશથી એને ગ્રીસ કરી લઈશું. તો બહુ જ ઓછું તેલ જરૂર પડશે. આ રીતે પ્રીહીટેડ કરેલા એર ફ્રાયરમાં ઉમેરી દઈશું. સ્ટાર્ટ કરીશું ફ્રેન્ચ ફ્રાઈઝ મોડ ઉપર અને આ રીતે 5 મિનિટ માટે હું એને થવા દઈશ. 5 મિનિટ પછી આપણે ચેક કરીશું એકદમ ક્રિસ્પી એવી. તો આ રીતે ચેક કરવાનું તમારે. તો પાતળી છે એટલે તરત જ ક્રિસ્પી થઈ ગઈ. ગરમ ગરમ ચિપ્સ હોય ત્યારે આ રીતે એક પ્લેટમાં લઈ લઈશું. ઉપર મરી પાવડર અને મીઠું પાવડર, થોડું સંચળ પણ છાંટી શકો છો અને આ રીતે આપણે એને કોટ કરી લઈશું. તો બનાના ચિપ્સ ઇન્સ્ટન્ટ ઓછા તેલમાં તૈયાર, સાથે ક્રિસ્પી ભીંડી પણ ઓછા તેલમાં તૈયાર થઈ ગઈ. હવે આપણે મેથીનું ડિહાઇડ્રેશન કરીશું. તો કસૂરી મેથી છે ઝટપટ ઘરે તમે બનાવી શકશો. તો મેથીને ધોઈ કોરી કરી
અને આ રીતે સાફ કરી મેં અલગ આ રીતે છૂટી છૂટી મેં શ્રેક પર ગોઠવી દીધી. એર ફ્રાયરમાં આપણે એને જવા દઈશું અને બંધ કરી ડિહાઇડ્રેશન મોડ પર સ્ટાર્ટ કરીશું. અને અહીંયા માત્ર 5 મિનિટ લાગશે, પણ પહેલી વાર હતું એટલે મને આઈડિયા નહોતો, એટલે મેં એને 12 મિનિટ રાખ્યું હતું, પણ માત્ર 5 મિનિટ પછી મેં ઓફ કરી અને ચેક કર્યું તો કસૂરી મેથી તૈયાર છે. એકદમ એનો ગ્રીન કલર અને એકદમ ક્રિસ્પી એવી. તો જ્યારે પણ તમને જોવે કે પછી જ્યારે મેથી ફૂલ સિઝનમાં હોય તો તમે ઝટપટ ઘરે જ આ કસૂરી મેથી બનાવી શકો છો. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.